હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સુરત અને મુંબઈમાં ખૂબ જ ફેમસ એવી ગ્રીન પાવભાજી. આ ગ્રીન પાવભાજી ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ ઘણી હેલ્ધી પણ હોય છે, કારણ કે આપણે એમાં ઘણા બધા ગ્રીન વેજીટેબલ્સનો યુઝ કરીએ છીએ. આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ ગ્રીન પાવભાજી ઘરે કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કુકરમાં 1 કપ ફ્લાવર ઉમેરી દઈશું, જે ગ્રામમાં 90 ગ્રામ છે. બધી જ વસ્તુ માપવા માટે અહીંયા મેં 250 ml વાળો મેઝરિંગ કપ આવે છે એનો જ યુઝ કર્યો છે. 1 કપ આપણે એમાં કોબીસ ઉમેરી દઈશું, જે ગ્રામમાં 65 ગ્રામ છે. બધી વસ્તુ બરાબર ધોયા પછી જ ઉમેરવાની છે. એક આપણે મોટી સાઇઝનો એમાં બટાકો ઉમેરી દઈશું, જે ગ્રામમાં 150 ગ્રામનો હતો. એને મેં છોલીને ધોઈને મોટા ટુકડામાં કાપીને લીધો છે. અડધો કપ આપણે એમાં ફ્રેશ તાજા વટાણા ઉમેરી દઈશું, જે ગ્રામમાં 70 ગ્રામ છે. 1/3 કપ જેટલું આપણે એમાં કેપ્સિકમ ઉમેરી દઈશું, જે ગ્રામમાં 40 ગ્રામ છે. અહીંયા મેં એક નાની સાઇઝનું કેપ્સિકમ લઈને સમારીને લીધું છે. 7 થી 8 ટુકડા દૂધી ઉમેરી દઈશું, જે ગ્રામમાં 25 ગ્રામ છે. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું અને 1/2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. 1 કપ મારો 250 mlનો છે, તો આપણે 375 ml ટોટલ પાણી લીધું છે. બધું બરાબર મિક્સ કરીને આપણે ઢાંકણ ઢાંકીને 3 થી 4 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બધું બાફી લઈશું. ત્યાં સુધીમાં આપણે પાલક બ્લાન્ચ કરી લઈશું. તો ગેસ ઉપર એક સોસપેનમાં મેં અડધો લીટરની આસપાસ પાણી ગરમ કરવા મૂક્યું હતું. પાણી જ્યારે સરસ ઉકળી જાય તો ગેસ ધીમો કરીને આપણે એમાં 5 ચમચી મીઠું અને અડધી ચમચી ખાંડ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. મીઠું અને ખાંડ ઉમેરવાથી પાલકનો જે રંગ છે બિલકુલ પણ કાળો નથી પડતો, બિલકુલ ગ્રીનનો ગ્રીન જ કલર રહેશે. હવે આપણે એમાં 80 થી 90 ગ્રામની આસપાસ પાલક ઉમેરવાની છે. પાલકની દાંડી કાઢીને સાફ કરીને પછી મેં એને માપી હતી, તો 80 થી 90 ગ્રામ જેટલી પાલક થઈ છે. ગરમ પાણીમાં આપણે 1 થી 1.5 મિનિટ માટે ધીમા તાપે એને ઉકાળી લઈશું. 1 થી 1.5 મિનિટ ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો કે આપણી પાલક એકદમ સરસ બ્લાન્ચ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરીને આપણે એનું બધું પાણી નિતારી લઈશું. તો અહીંયા મેં એક વાસણ મૂક્યું છે, એના ઉપર આપણે મોટો ગરણો મૂકી દઈશું અને બધું જ પાણી એનું નિતારી લઈશું. પાણી નિતારી લીધા પછી આપણે તરત જ એના ઉપર ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરીને એને ધોઈ લેવાની છે. એવું કરવાથી જે પાલકની કુકિંગ પ્રોસેસ છે એ પણ સ્ટોપ થઈ જશે અને એનો જે કલર છે એ આ રીતે ઠંડા પાણીથી ધોવાથી બિલકુલ એવો ને એવો ગ્રીન જ રહેશે. તો ફ્રીજના ઠંડા પાણીથી મેં એને ધોઈ લીધું છે. હવે આ રીતે એને હળવા હાથે દબાવીને બધું જ પાણી એનું નીચોવી લઈશું અને એક વાટકીમાં લઈ લઈશું. 1-1.5 મિનિટથી વધારે આપણે એને બિલકુલ પણ બ્લાન્ચ નથી કરવાની. હવે આપણે એક ગ્રીન પેસ્ટ બનાવીશું. તો એક મોટા મિક્સર જારની અંદર આપણે 5 થી 6 નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા મેં જે સુરતી લવિંગિયા મરચાં આવે છે એ લીધા છે. અડધા ઇંચનો આદુનો ટુકડો અને જે લીલા લસણની આગળની સફેદ કળી આવે છે એ મેં 10 થી 12 લીધી છે, એ ઉમેરી દઈએ. જે અત્યારે આપણે પાલક બ્લાન્ચ કરી હતી એ ઉમેરી દઈશું. 1/4 કપ એટલે કે 20 ગ્રામ જેટલું આપણે ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. અડધો કપ એટલે કે ગ્રામમાં 15 ગ્રામ જેટલા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. બંનેને મેં પહેલાં સાફ કરીને ધોઈને સૂકવીને પછી ઝીણા સમારીને ગ્રામમાં માપીને લીધા છે. અડધો કપ આપણે ઝીણા સમારેલા લીલા કાંદા ઉમેરી દઈશું, જે ગ્રામમાં ટોટલ 35 ગ્રામ છે. એમાંથી મેં 2 ટેબલ સ્પૂન પછી ઉમેરવા માટે રહેવા દીધા છે. 1/4 કપ જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને આપણે પીસી લઈએ. તો બધી જ વસ્તુને બરાબર પીસી લીધી છે. તો આ આપણી ગ્રીન પાઉંભાજી બનાવવાની ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે 3 થી 4 સીટી લગાવ્યા પછી કુકરને મેં આની જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો શાકભાજીને પણ જોઈ લઈએ. તો આપણા વેજીટેબલ્સ સરસ બફાઈ ગયા છે. તો એનું બધું જ પાણી આપણે નિતારી લઈશું. આ પાણીને આપણે ફેંકવાનું નથી, પછીથી આપણે એને પાઉંભાજી બનાવવામાં જ યુઝ કરીશું. આ રીતે જો આપણે પાણી નિતારી લઈશું તો આપણે જ્યારે વેજીટેબલ્સને મેશ કરીશું તો એકદમ સરળતાથી જલ્દી મેશ થઈ જશે. તો હવે બધા જ વેજીટેબલ્સને આપણે આ રીતના મેશરની મદદથી મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા બધા જ વેજીટેબલ્સ મેશ થઈ ગયા છે. તો હવે આપણે પાઉંભાજી બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર મેં એક મોટી નોનસ્ટિક કઢાઈ ગરમ કરવા મૂકી છે. એમાં આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે બટર ઉમેરીશું. બટર ઉમેરવાથી પાઉંભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બટરને આપણે પીગળવા દઈએ. બટર બરાબર પીગળી જાય એ પછી આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું અને 5 ચમચી હિંગ ઉમેરીને 10 સેકન્ડ માટે સાંતળી લઈએ. જીરું જ્યારે બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે એમાં 1/3 કપ એટલે કે 45 થી 50 ગ્રામની આસપાસ ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. જો તમારી પાસે લીલા કાંદાનો ઉપરનો સફેદ ભાગ આવે છે એ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. મારી પાસે નથી એટલે અહીંયા મેં સૂકો જ કાંદો લીધો છે. 2 થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર એને પણ સાંતળી લઈએ. 3 મિનિટ સાંતળ્યા પછી આપણા કાંદા થોડાક લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરી દઈશું.
બાફતી વખતે પણ આપણે કેપ્સિકમ ઉમેર્યા હતા અને અત્યારે પણ ઉમેર્યા છે. જે લીલા કાંદા આપણે પેસ્ટ બનાવતી વખતે બચાવીને રાખ્યા હતા એ પણ ઉમેરી દીધા છે. અને હવે બધું જ આપણે 2 થી 3 મિનિટ માટે ધીમા તાપે ફરીથી સાંતળી લઈએ. 2 મિનિટ સાંતળ્યા પછી હવે આપણે એની અંદર ટામેટાં ઉમેરવાના છે. તો અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના કાચા ટામેટાં, જે લીલા ટામેટાં આવે છે એ ઝીણા સમારીને લીધા છે, એ ઉમેરી દઈએ. ગ્રામમાં આ 130 ગ્રામ જેટલા લીલા ટામેટાં છે. આ પાઉંભાજી બનાવવા માટે આપણે લીલા ટામેટાનો યુઝ કરવાનો છે. આમાં લાલ ટામેટાનો યુઝ નથી થતો. તો થોડુંક આપણે એમાં મીઠું પણ ઉમેરી દઈએ, જેથી ટામેટાં આપણા જલ્દી ચડી જાય. કારણ કે લાલ ટામેટાની કમ્પેરમાં લીલા ટામેટાને ચડવામાં સમય વધારે લાગે છે, કારણ કે એ કાચા અને કડક હોય છે. તો ઢાંકીને 6 થી 7 મિનિટ માટે આપણે એને ચડવા દઈએ. વચ્ચે એકાદ વાર મિક્સ કરી લઈશું, જેથી એ ચોંટે નહીં. 6 થી 7 મિનિટ પછી આપણા ટામેટાં સરસ રીતે ચડીને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી એ બધી જ આમાં ઉમેરી દઈશું. શાકભાજી બાફ્યા પછી જે પાણી આપણે નિતારીને અલગ કર્યું હતું એ આપણે થોડુંક મિક્સર જારમાં એડ કરીને મિક્સરમાં જે પેસ્ટ લાગેલી છે એ પણ પેનમાં જ એડ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ માટે બધું કૂક કરી લઈશું, જેથી આપણે પેસ્ટની અંદર જે લસણ, મરચાં અને આદું બધું કાચું હતું તો એ પણ સરસ ચડી જાય. 2 થી 3 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે આ પેસ્ટમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે. તો એકવાર આપણે એને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે જે વેજીટેબલ્સ કુકરમાં મેશ કરીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું. આટલી ક્વોન્ટિટીમાં 3 થી 4 લોકો આરામથી આ પાઉંભાજી ખાઈ શકશે. તો જો તમારા ઘરમાં મેમ્બર્સ વધારે હોય તો આ જ મેઝરમેન્ટ તમે ડબલ કરીને લઈ શકો છો. બરાબર એને મિક્સ કરી લઈશું અને સાથે જ આપણે એની અંદર મસાલા પણ આ સ્ટેજ ઉપર જ ઉમેરી દેવાના છે, જેથી મસાલા પણ સાથે જ ચડી જાય. તમે જોઈ શકો છો કેટલો સરસ નેચરલ ગ્રીન કલર આવ્યો છે આ પાઉંભાજીનો અને ખાવામાં પણ એ એકદમ ટેસ્ટી લાગે છે. તો મસાલામાં આપણે એની અંદર 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું. અહીંયા મેં એવરેસ્ટનો પાઉંભાજી મસાલો ઉમેર્યો છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. મીઠું તમારે આમાં ચાખીને તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું છે, કારણ કે આપણે વેજીટેબલ્સ બાફતી વખતે પણ અડધી ચમચી અને ટામેટાં કૂક કરતી વખતે પણ 5 ચમચી મીઠું ઉમેર્યું હતું. તો હવે એને ઢાંકીને 2 થી 3 મિનિટ આપણે કૂક કરી લઈશું. એ પછી જ આપણે એમાં પાણી ઉમેરીશું. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને એક વખત એને મિક્સ કરી લઈએ અને પાઉંભાજીની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો એકદમ ગાઢી છે. તો વેજીટેબલ્સ બાફતી વખતે આપણે જે પાણી અલગ કર્યું હતું એ બધું જ આમાં ઉમેરી દઈશું અને એ સિવાય અડધો કપ પણ મેં એક્સ્ટ્રા પાણી ઉમેર્યું છે. બરાબર મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને 5 થી 6 મિનિટ માટે ફાઇનલ એને કૂક કરી લઈશું. પાંચ થી 6 મિનિટ પછી આપણી ગ્રીન પાઉંભાજી બનીને તૈયાર છે. તેમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે. આની કન્સિસ્ટન્સી તમારે તમારા અકોર્ડિંગ રાખવાની છે, જેવી તમને પસંદ હોય, ગાઢી કે પતલી એવી તમે રાખી શકો છો. અહીંયા મેં મીડિયમ કન્સિસ્ટન્સી જ રાખી છે, વધારે ગાઢી કે વધારે પતલી નથી. તો છેલ્લે આપણે એમાં 1 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. પાઉંભાજીમાં તમે બટર ચોક્કસ ઉમેરજો, એનાથી એનો સ્વાદ બમણો થઈ જાય છે. તો છેલ્લે હવે આપણે એક મેશરની મદદથી એને થોડુંક મેશ કરી લઈશું, જેથી એ દેખાવમાં બિલકુલ બજાર જેવી જ લાગે. મેશરથી બરાબર મેશ કરી લીધા પછી આપણે છેલ્લે એમાં થોડાક ગાર્નિશ માટે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને ગેસ બંધ કરીને આપણે આ પાઉંભાજીને સર્વ કરી લઈશું. ઘણા લોકોને આ ગ્રીન પાઉંભાજીનો જે ગ્રીન કલર છે એ જોવામાં બિલકુલ પણ ગમતો નથી. તો એ લોકો એવું વિચારે છે કે આ ખાવામાં કેવી લાગતી હશે. પણ એકવાર તમે મારા ઉપર વિશ્વાસ કરીને આ પાઉંભાજી ચોક્કસ બનાવજો. એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા મેં એને પાઉં અને કાંદા, ટામેટાં, ગાજર અને કોબીસના સલાડ સાથે સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.